હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપથી મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો રસીલો જ્યુસી રવાનો શીરો. રવાનો શીરો તો નાના મોટા દરેકને પસંદ હોય છે, પણ ઘણીવાર જો માપ બરાબર ના હોય તો આ હલવો આ રીતે દાણાદાર અને જ્યુસી નથી બનતો. તો આજે આપણે ચાસણીની ઝંઝટ કર્યા વગર પરફેક્ટ માપથી આ હલવો બનાવીશું, જેને તમે ભગવાનના પ્રસાદ તરીકે તો બનાવી જ શકો છો, પણ કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે ઘરમાં જ રહેલી સામગ્રીથી 10 થી 12 જ મિનિટમાં આ હલવો બનાવીને ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનમાં આપણે 1 કપ જેટલું ઘી ઉમેરીશું. ઘી અહીંયા મેં ઓગાળીને લીધું છે. 200 ml વાળો મારો આ 1 કપ છે, એનાથી જ માપીને આપણે આગળ બાકીની બધી જ વસ્તુ લઈશું. ઘી બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ શેકી લઈશું, જેમાં મેં અહીંયા ઝીણા સમારેલા 5 થી 7 બદામ, 4 થી 5 કાજુ અને 1 ટેબલસ્પૂન જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે. સૂકી દ્રાક્ષ એકદમ જલ્દી ફૂલીને દડા જેવી થઈ જાય છે, તો એ આપણે અત્યારે નથી ઉમેરી. પહેલાં આપણે અડધી મિનિટ માટે, એકાદ મિનિટ માટે આને સાંતળી લઈએ. અડધીથી 1 મિનિટ પછી આપણે એમાં સૂકી દ્રાક્ષ પણ એડ કરી દઈશું અને તરત જ હવે આપણે સેમ પ્લેટની અંદર બધા જ ડ્રાયફ્રૂટ્સને કાઢી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ મુજબ આમાં વધારે કે ઓછા કરી શકો છો. તો તમે જોઈ શકો છો બધા ડ્રાયફ્રૂટ્સ મેં કાઢી લીધા છે. હવે આપણે સેમ ઘીની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બારીક રવો ઉમેરીશું. જે કપથી ઘી માપ્યું હતું એ જ કપ ધોઈને લૂછીને મેં રવો માપીને લીધો છે. તો હવે ધીમા તાપે આપણે એકદમ લાઇટ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને શેકવાનો છે. સતત હલાવતા રહેવાનું છે, નહીં તો રવો જે છે નીચેથી બળી જશે. તો જ્યાં સુધી આ ગેસ પર રવો શેકાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ ઉપર પાણી ગરમ કરી લઈએ. તો સોસપેનમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું પાણી 3 વખત ભરીને લેવાનું છે. જે કપથી આપણે રવો લીધો હતો એ જ કપથી માપીને 3 ગણું આપણે પાણી લેવાનું છે. તો 3 વખત એ જ કપથી માપીને મેં પાણી લીધું છે. આ પાણીને આપણે ગરમ થવા દઈશું. પાણીમાં જ્યારે આ રીતે બબલ્સ આવવાનું શરૂ થઈ જાય ત્યારે આપણે ગેસની જે ફ્લેમ છે એને બંધ કરી દઈશું. 5 થી 7 મિનિટ પછી આપણો જે રવો છે એ પણ તમે જોશો તો એકદમ સરસ શેકાઈને લાઇટ બ્રાઉન કલરનો થઈ ગયો છે. પહેલાંની કમ્પેરમાં એનો કલર થોડો લાલ થઈ ગયો છે, એકદમ વધારે પડતો પણ લાલ નથી કરવાનો. તો હવે આપણે જે પાણી ગરમ કર્યું હતું એ બધું જ પાણી આમાં એડ કરી દઈએ. જો તમે આમાં અડધું દૂધ અને અડધું પાણી લેવા માંગો તો એ રીતે પણ લઈ શકો છો. 3/4 કપ ભરીને જ આપણે પોણા કપ જેટલી જેમાં ખાંડ ઉમેરીશું. થોડો જો વધારે મીઠો હલવો જોઈતો હોય તો તમે 1 કપ ખાંડ લઈ લેશો તો પણ ચાલશે. પોણા કપ ખાંડથી આ હલવામાં મીડિયમ મીઠાશ આવશે. તો બરાબર મિક્સ કરીને ઢાંકીને 2 મિનિટ ધીમા તાપે કૂક થવા દઈશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે એને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો હલવો આપણે ઢાંકીને કૂક કર્યો હતો તો રવો એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે એમાં આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું. 2 ટેબલસ્પૂન ગરમ દૂધમાં 1 ચપટી કેસર મેં 20 મિનિટ પહેલાં પલાળી રાખ્યું હતું. કેસરવાળું દૂધ ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે કેસર ના હોય તો સ્કીપ કરી શકાય છે. તો જે ડ્રાયફ્રૂટ્સ આપણે શેકીને રાખ્યા હતા એ પણ એમાં એડ કરી દીધા છે. સાથે જ 1 ચમચી આપણે ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને હલવાને થોડો ગાઢો થાય ત્યાં સુધી કૂક કરીશું. કારણ કે અત્યારે જે હલવાની કન્સિસ્ટન્સી છે એકદમ લૂઝ પણ છે અને એમાંથી ઘી પણ છૂટું નથી પડ્યું. તો ઘી છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરીશું આપણે. તો કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો આ રીતે એકદમ લૂઝ છે. તો થોડો ગાઢો થાય ત્યાં સુધી 1 થી 2 મિનિટ એને આપણે કૂક થવા દઈશું ધીમા તાપે. એકાદ 2 મિનિટ પછી તમે જોશો તો આની અંદરથી ઘી બધું છૂટું પડી ગયું છે. તો આપણો આ રવાનો શીરો બનીને તૈયાર છે અને આપણે સર્વ કરી લઈએ. અત્યારે હલવાને હું એકદમ ગરમ ગરમ સર્વ કરું છું, પણ થોડો ઠંડો થઈ જશે તો એની જાતે જે થોડો ગાઢો થઈ જાય છે. એટલે પહેલેથી જ એકદમ વધારે પડતો ગાઢો નથી કરવાનો. થોડો લૂઝ હોય ત્યારે જ ગેસ બંધ કરી દઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલો ટેસ્ટી રવાનો શીરો બન્યો છે. તો ઉપરથી આપણે એને થોડા ઝીણા સમારેલા બદામ, કાજુ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. આ શીરાને મોસ્ટલી સત્યનારાયણ ભગવાનના પ્રસાદ માટે કે પછી આઠમના પ્રસાદ માટે બનાવવામાં આવે છે. તો તમે પણ એક વખત આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.